નમસ્કાર, મહત્વના સમાચારો સાથે હું છું ઝીલન. સૌપ્રથમ વાત કરી અમદાવાદની એક ઘટનાની. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર મકાન ધરાશાયી થયું છે. 3 માળનું મકાન ધરાશાયી થયું. બંગલાવાડી ચાલીની અંદર આ મકાન આવેલું હતું જે ધરાશાયી થયું છે. કાટમાળ નીચે 10 જેટલા લોકો દટાયાની આશંકા સેવાઈ રહી છે. ફાયર વિભાગની 7 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી છે. દટાયેલા કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. અમરાઈવાડી વિસ્તારમાં એક મકાન ધરાશાયી થયું. 3 માળનું આ મકાન ધરાશાયી થઈ ગયું છે. બંગલાવાડી ચાલીની અંદર આ મકાન આવેલું હતું જે ધરાશાયી થયું છે. કાટમાળ નીચે 10 જેટલા લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે ફાયર વિભાગની 7 ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ છે અને દટાયેલા કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. તો 3 માળનું આ મકાન ધરાશાયી થઈ ગયું છે અને અત્યારે કાટમાળ હટાવી અને લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. કાટમાળ નીચે 10 જેટલા લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારના બંગલાવાડી ચાલીની અંદર આ મકાન આવેલું હતું. 3 માળનું આ મકાન ધરાશાયી થઈ ગયું છે. મકાનની અંદર 10 જેટલા લોકો હોવાની આશંકા સેવાઈ રહી છે. 10 જેટલા લોકો આ કાટમાળની નીચે ફસાયેલા હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે કાટમાળ ખસેડવાનું કામકાજ અત્યારે કરવામાં આવી રહ્યું છે. ફાયર વિભાગની 7 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી છે અને કામગીરી શરૂ કરાઈ છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા ગૌરવ પટેલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી ગૌરવ, જે રીતે આ મકાન ધરાશાયી થયું છે, 3 માળનું મકાન, કેટલા લોકો અંદર દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે, શું સ્થિતિ છે ત્યાં? જીવન વાત કરીએ તો બપોરે 2 વાગ્યાના સુમારે અમરાઈવાડીમાં ટોરન ટાવરની સામે જે જનતાનગરમાં બંગલાવાળી તાલીમની વાત છે ત્યાં 2 માળનું મકાન ધરાશાયી થયું હતું, જેનો કોલ અમદાવાદ ફાયર બ્રિગેડે મળ્યો હતો અને જેના પગલે ફાયર બ્રિગેડની 7 ગાડીઓ મકાન ધરાશાયી થયું છે ઘટનાસ્થળે પહોંચી હતી. પ્રાપ્તિક માહિતી મુજબ 5 થી 7 લોકો કાટમાળથી દબાટ દટાયા હતા, જેમને સુખોની કાર્યવાહી અમદાવાદ ફાયર બ્રિગેડના ધોરણે હાથ ધરી હતી. જેમાંથી કેટલાક લોકોને પાટણમાંથી બહાર કાઢીને એલજી ખાતે સારવાર મોકલી દેવામાં આવે છે. પાછળ જે દુર્ઘટના હોવાની હકીકતને પગલે સર્જ તો પ્રયત્ન ચાલુ છે, પરંતુ કહી શકાય કે જે રીતે અમદાવાદમાં વરસાદ વધશે તેના કારણે જર્જર થયેલું મકાન ધરાશાયી થયું હતું અને કેટલાક લોકો તેમાં દબાવવાના સમાચાર મળી રહ્યા છે. જી જી, આભાર સમગ્ર જાણકારી આપવા માટે. તો અમરાઈવાડી વિસ્તારમાં ઘટના સામે આવી છે. એક મકાન ધરાશાયી થઈ ગયું છે. કાટમાળ નીચે 10 જેટલા લોકો દટાયાની આશંકા સેવાઈ રહી છે. તો બંગલાવાડી ચાલીની અંદર આ મકાન ધરાશાયી થયું છે. 3 માળનું આ મકાન હતું અને અત્યારે કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. તો અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આ મકાન ધરાશાયી થયું છે. 3 માળનું આ મકાન છે કે જે ધરાશાયી થઈ ગયું છે અને કાટમાળ ખસેડવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. અને હવે વાત કરીશું રાજ્યમાં વરસાદની સ્થિતિની. રાજ્યના 225 તાલુકામાં વરસાદ પડ્યો છે. મોસમનો કુલ વરસાદ 103% થયો છે. સૌથી વધુ વાપીની અંદર 11.5 ઇંચ વરસાદ પડ્યો છે. તો પારડીની અંદર 9.5 ઇંચ, ઉમરગામ ગણદેવી ઓલપાડમાં 6 ઇંચ, વલસાડમાં 5.5 અને ધરમપુરમાં 4.5 ઇંચ વરસાદ થયો છે. આજે પણ સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મોસમનો કુલ વરસાદ અત્યાર સુધીમાં 103% નોંધાયો છે અને હજી પણ આજે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌથી વધુ વાપીની અંદર છેલ્લા 24 કલાકમાં વરસાદ થયો છે. વાપીમાં 11.5 ઇંચ વરસાદ પડ્યો છે. દીવની વાત કરીએ તો દીવમાં વરસાદની ધમાકેદાર બેટિંગ ચાલી રહી છે. 48 કલાકથી અહીં વરસાદ વરસી રહ્યો છે. સવારથી જ વરસાદને કારણે અહીં ઠંડક પ્રસરી ગઈ છે. તો દીવની અંદર પણ વરસાદની ધમાકેદાર બેટિંગ ચાલી 48 કલાકથી અહીં વરસાદ થઈ રહ્યો છે. સવારથી જ વરસાદ પડી રહ્યો છે જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. તો આ તરફ ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભારે વરસાદથી અહીં નદીઓની અંદર ઘોડાપૂર આવ્યું છે. વેરાવળના સવની પાસે નદીની અંદર પૂર આવ્યું છે. તો વેરાવળની હિરણ નદીની અંદર પણ ઘોડાપૂર આવ્યું છે. તો જે રીતે ગીર સોમનાથની અંદર પણ ધોધમાર વરસાદ થયો છે, સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
ભારે વરસાદને કારણે અહીં નદીઓની અંદર ઘોડાપૂર આવ્યા છે. અહીં વેરાવળની સવની પાસે નદીની અંદર પૂર આવ્યું છે. વેરાવળની હિરણ નદીની અંદર પણ ઘોડાપૂર આવ્યું છે. તમામ નદી નાળા અત્યારે છલકાઈ રહ્યા છે. નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. ગીર સોમનાથની અંદર જે રીતે ધમાકેદાર વરસાદ પડ્યો છે, જળબંબાકારની સ્થિતિ ચારે તરફ દેખાઈ રહી છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા હેમલ ભટ્ટ આપની સાથે જોડાય છે. જી હેમલ, ગીર સોમનાથમાં વરસાદની સ્થિતિની વાત કરીએ તો કેટલો વરસાદ થયો છે અને શું હજુ પણ ત્યાં વરસાદ પડી રહ્યો છે? જે વાત કરવામાં આવે, ગીર સોમનાથમાં સર્વત્ર 2-5 ઇંચ જેટલો હાલ 2 વાગ્યા સુધીમાં વરસાદ નોંધાયેલો છે. અને જે આ 2-5 ઇંચ ભારે વરસાદ પડતા ગીર સોમનાથના તમામ નદી નાળાઓ હાલ છલકાઈ ગયા છે. ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાનો જે મુખ્ય ડેમ, મોટો ડેમ કહેવાતો જે હિરણ 2 ડેમ છે, જે જીવાદોરી સમાન ગણાય છે, તે ઓવરફ્લો થયો છે અને હાલ 3 દરવાજા 4 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. જી, આભાર સમગ્ર જાણકારી આપવા માટે. ફરી એકવાર વાત કરીએ અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર જે મકાન ધરાશાયી થયું છે, 3 માળનું આ મકાન અહીં ધરાશાયી થયું છે. અમરાઈવાડીમાં બંગલાવાડી ચાલીની અંદર આ મકાન ધરાશાયી થયું છે. કાટમાળની નીચે 10 જેટલા લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. ફાયર વિભાગની 7 ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચી છે અને દટાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. તો આ ઘટના બની છે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર. અહીં બંગલાવાડી ચાલીની અંદર આ મકાન આવેલું હતું. 3 માળનું આ મકાન ધરાશાયી થઈ ગયું છે. ત્યારે કાટમાળ ખસેડવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. કાટમાળની નીચે 10 જેટલા લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. તો ફાયર વિભાગની 7 ગાડીઓ અત્યારે ઘટનાસ્થળ પર પહોંચી છે અને કેટલાક દટાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. હજુ પણ આ કામગીરી અહીં ચાલી રહી છે. કાટમાળ ખસેડવામાં આવી રહ્યો છે અને જે લોકો અંદર ફસાયેલા છે તેમને બહાર કાઢવાની કામગીરી અત્યારે ફાયર વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. તો જે રીતે ચોમાસાની અંદર ભારે વરસાદને કારણે આ પ્રકારની જે ઘટનાઓ હોય છે તે બહાર આવતી હોય છે અને જે જર્જરિત ઇમારતો હોય છે તે ભારે વરસાદને કારણે તૂટી પડતી હોય છે. તો અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં બંગલાવાળી ચાલીની અંદર આ ઘટના સામે આવી છે. બપોરે 2 વાગ્યાના સમયે આ મકાન ધરાશાયી થયું. 3 માળનું આ મકાન અહીં ધરાશાયી થઈ ગયું છે, જેના કાટમાળની અંદર 10 લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. ફાયર વિભાગની 7 ગાડીઓ ઘટનાસ્થળ પર પહોંચી ગઈ અને તાત્કાલિક જે લોકો દટાયા હોય તેમને બહાર કાઢવાની અને કાટમાળ ખસેડવાની કામગીરી અત્યારે ચાલી રહી છે. દ્રશ્યોમાં જેમ દેખાઈ રહ્યું છે, ખૂબ જ ગીચ રહેણાંક વિસ્તાર છે કે જેની અંદર જવું પણ મુશ્કેલ હોય તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. અને જૂનું જે જર્જરિત મકાન હોય, વર્ષો જૂનું આ મકાન હતું અને જર્જરિત મકાન હતું જેના કારણે તે તૂટી પડ્યું છે. 5 લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હાલમાં જે સમાચાર સામે આવી રહ્યા છે, 5 લોકોને સારવાર માટે ખસેડાયા છે. આ વિશે વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા મૌલિક ધામેચ આપણી સાથે જોડાયા છે. જી મૌલિક, જે મકાન ધરાશાયી થયું છે, કેટલા લોકો દટાયા છે, કેટલા લોકોને કાઢવામાં આવ્યા છે અને શું સ્થિતિ છે? જિલ્લા અત્યારે હાલ જે સમાચાર મળી રહ્યા છે કે અમરાઈવાડી વિસ્તારમાં આવેલ જનતાનગર છે ત્યાં આગળ ટોરેન્ટ પાવર પાસે આવેલ એક બંગલો હતો, જે 3 માળનો બંગલો હતો, તે ધરાશાયી થયો હતો. જેના પગલે 5 થી વધુ લોકો જે ત્યાં આગળ ઇજાગ્રસ્ત થયા હતા અને કાટમાળમાં દટાઈ ગયા હતા. જો કે તાત્કાલિક તેમને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી અને તેમને સારવાર અર્થે એલજી હોસ્પિટલમાં પણ ખસેડવામાં આવે છે. પરંતુ હજી પણ શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે 2-1 લોકો હજી પણ ત્યાં આગળ દટાયેલા હોઈ શકે છે, જેને પગલે ફાયર બ્રિગેડની ટીમ બચાવ કામગીરી કરી રહી છે અને તમામ જે લોકો જે છે દટાયેલા તેને કાઢવા માટેનો પ્રયત્ન પણ હાથ ધર્યો છે. સ્થાનિક જે પોલીસ તંત્ર છે, પોલીસ તંત્ર પણ અત્યારે હાલ ત્યાં ઘટનાસ્થળે ઉપસ્થિત થઈ ગયું છે. લોકોના ટોળે ટોળા ત્યાં આગળ એકત્રિત થઈ જતા પોલીસે તેમને પણ ખસેડવા માટેની કામગીરી અત્યારે હાલ શરૂ કરી છે. જી બિલકુલ મૌલિક, આ ઇમારત જે પડી ગઈ છે, કયા કારણોસર આ ઇમારત ધરાશાયી થઈ છે, મકાન ધરાશાયી થઈ છે તે અંગે કોઈ જાણકારી પ્રાપ્ત થઈ છે?
જીલન પ્રાથમિક તબક્કે એટલું જાણવા મળી રહ્યું છે કે આ જે ઇમારત છે ઘણા જૂના સમયથી હોવાને કારણે અત્યારે હાલ જર્જરિત થઈ હોઈ શકે છે, પરંતુ ચોક્કસ કારણ હજી સુધી જાણવા નથી મળ્યું. કોર્પોરેશને પણ એસ્ટેટ વિભાગ દ્વારા આ અગાઉ કોઈ નોટિસ આપી હતી કે કેમ અને તેનું સમારકામ નથી થયું તેના કારણે તૂટી છે કે તૂટવા પાછળ કોઈ અન્ય કારણ જવાબદાર છે તે બાબતની અત્યારે હાલ તપાસ કરવામાં આવશે. પરંતુ અત્યારે પ્રાથમિક તબક્કે ફાયર બ્રિગેડની ટીમ જે પહોંચી છે તે બચાવ કામગીરી કરી રહી છે અને ત્યારબાદ જે નોટિસ આપવાની કામગીરી છે તે કરવામાં આવશે. જી મૌલિક, જે લોકો જે કાટમાળમાં દટાયેલા હતા જેમને કાઢવાની કામગીરી ચાલી રહી છે, પાંચ લોકોને એવું કહેવામાં આવી રહ્યું છે સારવાર માટે મોકલવામાં આવ્યા છે, તો આ પાંચ લોકોની શું સ્થિતિ છે અને હજી પણ કેટલા લોકો દટાયેલા હોઈ શકે છે? પ્રાથમિક તબક્કે જે રીતે માહિતી મળી રહી છે કે આજે પાંચેક લોકો ત્યાં કાટમાળમાં દટાયેલા હતા. એકાએક જે મકાન પડી રહ્યું હતું તેને પગલે તેમને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અત્યારે હાલ તેમની તાત્કાલિક સારવાર જે છે તે ટ્રોમા સેન્ટરના એલજી ખાતે કરવામાં આવી રહી છે, પરંતુ હજી બે એક લોકો ત્યાં દટાયા હોવાની શંકા પણ છે જેને પગલે તેની શોધખોળ ચાલી રહી છે, પરંતુ તેમના નામ ચોક્કસથી નથી જાણી શક્યા કે ખરેખર કયા વ્યક્તિ ત્યાં આગળ દટાયા હોઈ શકે, જેને પગલે આજે તમામ કાટમાળ જે છે તે પહેલા સૌથી પહેલા હટાવવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ જે લોકો હશે તો તેને પણ કાઢવા માટેની કામગીરી કરવામાં આવી રહી છે. જી બિલકુલ, આભાર મૌલિક સમગ્ર જાણકારી આપવા માટે. તો હાલ કાટમાળ ખસેડી અને લોકોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. પાંચ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે જેમને સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે અને હજી પણ અમુક લોકો અંદર દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. તો અત્યારે પણ કાટમાળ ખસેડી અને લોકોનો જીવ બચાવવાની કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે. ખૂબ જ સાંકડો વિસ્તાર છે અને તેની અંદર ખૂબ જ ગીચ રહેણાંક વિસ્તાર, જે દ્રશ્યો જોઈને લાગી રહ્યું છે ખૂબ જ ગીચ રહેણાંક વિસ્તાર છે અને જેમાં આ મકાન ધરાશાયી થયું છે. આ ત્રણ માળનું મકાન ધરાશાયી થયું છે. ખૂબ જ જૂનું આ મકાન હતું અને જ્યારે વધારે વરસાદ પડતો હોય છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. જે જૂના જર્જરિત મકાનો હોય છે, ઇમારતો હોય છે, તે પડી જતા હોય છે, ધરાશાયી થઈ જતા હોય છે. સાંકડી ગલી હોવાથી બચાવ કાર્યની અંદર પણ મુશ્કેલી સર્જાઈ રહી છે અને લોકો પણ મોટી સંખ્યામાં અહીં પહોંચી રહ્યા છે ત્યારે પોલીસે જે છે તે લોકોને ખસેડી રહી છે. તો વર્ષો જૂનું આ મકાન હતું અને મકાન ધરાશાયી થઈ ગયું છે. ત્રણ માળનું આ મકાન હતું. પાંચ લોકોને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. દટાયેલા પાંચ લોકોને સારવાર માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. તો ખૂબ જ સાંકડી ગલીની અંદર આ મકાન આવેલું હતું, સાથે સાથે આ વર્ષો જૂનું મકાન હતું. જ્યારે વધારે વરસાદ થતો હોય છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. જે જર્જરિત જૂની ઇમારતો હોય છે તે ધરાશાયી થતી હોય છે. આ બીજા દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે કે જે ખૂબ જ સાંકડી ગલી છે, અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં આ ઘટના બની છે અને ખૂબ જ સાંકડી ગલીની અંદર આ મકાન આવેલું હતું. તો હાલ પોલીસે અહીં કોર્ડન કરી દીધું છે અને લોકો અંદર ન જઈ શકે તે માટે પોલીસ અહીં ખડે પગે છે. ત્યારે સ્થાનિક લોકો જે છે તેમની અંદર ભય જોવા મળી રહ્યો છે અને અહીં હજી પણ બચાવ કાર્ય ચાલી રહ્યું છે. તો પાંચ લોકોને બહાર કાઢવામાં આવ્યા અને તેમને તાત્કાલિક સારવાર માટે મોકલવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે કેટલી સાંકડી ગલી છે જેની અંદર આ મકાન આવેલું હતું. ત્રણ માળનું આ મકાન જે ધરાશાયી થઈ ગયું છે. મકાનની અંદરથી પાંચ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે અને તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હજુ પણ બીજા લોકો તેની અંદર દટાયેલા હોઈ શકે છે જેના કારણે હજુ પણ કાટમાળ ખસેડવાની કામગીરી જે છે તે ચાલી રહી છે. કાટમાળ ખસેડવાથી અંદર કોઈ જો ફસાયેલું હશે હજી પણ તો તેને બહાર કાઢવામાં આવશે અને તેને સારવાર માટે મોકલવામાં આવશે. તો ફાયર બ્રિગેડ અત્યારે કામગીરીમાં લાગી ગયું છે. 7 જેટલી ફાયરની ગાડીઓ અહીં પહોંચી ચૂકી છે અને લોકોને રેસ્ક્યુ કરવાનું કામકાજ ચાલી રહ્યું છે. કાટમાળ ખસેડવાનું કામકાજ ચાલી રહ્યું છે. આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે જેની ઉપરથી અંદાજો આવી શકે છે કે કેટલી સાંકડી ગલીની અંદર આ મકાન આવેલું હતું. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારના બંગલાવાળી ગલીની અંદર આ મકાન આવેલું હતું. ત્રણ માળનું આ મકાન ધરાશાયી થયું છે. જ્યારે વધારે વરસાદ થતો હોય છે ત્યારે આ પ્રકારની જર્જરિત અને જૂની ઇમારતો હોય છે તે ધરાશાયી થતી હોય છે અને એટલે જ આ પ્રકારની જે ભયજનક ઇમારતો હોય છે, આ પ્રકારના જે ભયજનક મકાનો હોય છે તેને ઉતારી લેવાની જરૂર હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની કામગીરી નથી થઈ શકતી, તેના કારણે આ પ્રકારની દુર્ઘટનાઓ બનતી હોય છે. તો અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર પણ આ પ્રકારની દુર્ઘટના સામે આવી છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો મોટી સંખ્યામાં જે ત્યાંના સ્થાનિક લોકો જે છે તેઓ દુર્ઘટના સ્થળ પર પહોંચી રહ્યા છે અને અહીં એક તરફ
જે કામ ચાલી રહ્યું છે, અહીં કાટમાળ ખસેડવાનું કામ ચાલી રહ્યું છે. ફાયર બ્રિગેડ પોતાની કામગીરીમાં લાગેલું છે. 7 જેટલી ફાયરની ગાડીઓ અહીં પહોંચી હતી, કાટમાળ ખસેડી અને લોકોને બહાર કાઢવાનું કામ અહીં ચાલી રહ્યું છે. બંગલાવાળી શેરીની અંદર આ ઘટના બની છે. ખૂબ જ નાનકડી આ ગલી છે, ખૂબ જ સાંકડી આ ગલી છે, જેની અંદર આ મકાન આવેલું હતું. મકાન પણ ખૂબ જ જૂનું અને જર્જરિત હતું, જેના કારણે કદાચ ભારે વરસાદ પડતા મકાન ધરાશાયી થયું હોઈ શકે છે. 3 માળનું આ મકાન અહીં ધરાશાયી થયું છે, જેની અંદર લોકો દટાઈ ગયા છે. 5 લોકોને બહાર કાઢી અને તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. હજુ પણ બીજા કેટલાક લોકો અહીં ફસાયેલા હોઈ શકે છે, જેના માટે હાલ પણ કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. મોટી સંખ્યામાં લોકો અહીં પહોંચી રહ્યા છે અને આ ગલી ખૂબ જ સાંકડી હોવાથી અહીં રેસ્ક્યુ ઓપરેશન કરવું પણ ખૂબ જ અઘરું સાબિત થઈ રહ્યું છે. તો ખૂબ સાંકડી ગલી છે, જેની અંદર જવું આવવું પણ મુશ્કેલ છે. તેની અંદર લોકોને બચાવીને બહાર કાઢવા પણ મુશ્કેલ બની રહ્યા છે. તો અત્યાર સુધીમાં 5 લોકોને કાટમાળ ખસેડીને બહાર કાઢવામાં આવ્યા છે, જેમને સારવાર માટે હોસ્પિટલ મોકલવામાં આવ્યા છે. અને હજી પણ કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. કાટમાળ ખસેડી અને લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે, જે લોકો ફસાઈ ગયા છે. તો હજી પણ જે કામ ચાલી રહ્યું છે, અહીં આપ જોઈ શકો છો જે કાટમાળ ખસેડવાનું કામકાજ અત્યારે ચાલી રહ્યું છે. આ મકાન વર્ષો જૂનું મકાન હતું, આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે, કારણ કે ખૂબ જ ગીચ રહેણાંક વિસ્તાર છે. ત્યારે આસપાસના જે મકાનો જે છે તેમને પણ ખાલી કરવામાં આવ્યા છે. સાંકડી ગલી હોવાને કારણે બચાવ કાર્ય ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે. 3 માળનું આ વર્ષો જૂનું મકાન હતું કે જે ધરાશાયી થઈ ગયું છે. આસપાસના મકાનો પણ તેના કારણે ખાલી કરાવી દેવામાં આવ્યા છે. તો ફાયરની ટીમ અત્યારે ઘટના સ્થળ પર છે અને બચાવ કાર્ય કરવામાં આવી રહ્યું છે. ફાયરની 7 ગાડીઓ જે છે તે ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને બચાવ તેમજ રાહત કાર્ય શરૂ કર્યું હતું. તો ફાયરની ટીમ સાથે સ્થાનિક લોકો પણ જોડાયા. સ્થાનિક લોકો પણ કાટમાળ ખસેડવાની કામગીરી કરી રહ્યા છે અને જે અંદર ફસાયેલા છે તે લોકોને બહાર કાઢવાની કામગીરી કરી રહ્યા છે. તો લોકોની અંદર એક ભય અને ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. જે પ્રકારની દુર્ઘટના સામે આવી છે, આ એક ગીચ રહેણાંક વિસ્તાર છે, સાંકડી ગલી હોવાને કારણે બચાવ કાર્ય પણ મુશ્કેલ બન્યું છે. છતાં પણ ફાયરના જવાનો તેમજ સ્થાનિક લોકો જે છે તેમની મદદથી અહીં બચાવ કાર્ય કરવામાં આવી રહ્યું છે. 5 લોકો જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, 5 લોકો કાટમાળ નીચે ફસાયેલા હતા, તેમને બહાર કાઢી અને ત્યાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે હજુ પણ અમુક લોકો અહીં ફસાયેલા હોઈ શકે છે તે પ્રકારની આશંકા સેવાઈ રહી છે. તો હાલ પણ અહીંથી કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. ફાયરના જવાનો અહીં ખડે પગે કામગીરીમાં છે. આ ઉપરાંત પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે, કારણ કે આ ખૂબ જ સાંકડી જગ્યા છે, જેની અંદર બચાવ કાર્ય પણ મુશ્કેલ બની રહ્યું છે. ત્યારે અહીં વધારે લોકો જમા ન થાય અને બચાવ કાર્યમાં રૂકાવટ ન બને તે માટે થઈ અને પોલીસે પણ અહીં પૂરતો બંદોબસ્ત ગોઠવી દીધો છે. તો આ જર્જરિત મકાન આપ જોઈ શકો છો, ખૂબ જ જૂનું વર્ષો પુરાણું આ મકાન છે, જે ધરાશાયી થઈ ગયું છે. જ્યારે ચોમાસાની ઋતુમાં વધારે વરસાદ થતો હોય છે ત્યારે આ પ્રકારના જે જૂના જર્જરિત મકાનો હોય છે તે ધરાશાયી થઈ જતા હોય છે. આ પ્રકારની અનેક ઘટનાઓ ચોમાસામાં સામે આવતી હોય છે, જેમાં ક્યાંક કોઈ દિવાલ ધરાશાયી થાય છે તો ક્યાંક કોઈક જૂની ઇમારત કે પછી મકાન ધરાશાયી થતા હોય છે. તો આવી જ એક ઘટના અમદાવાદના અમરાઈવાડીની અંદર સામે આવી છે. અહીં નીચા અહીં બંગલાવાળી ગલીની અંદર આ મકાન આવેલું હતું. ખૂબ જ સાંકડી ગલી અને ખૂબ જ સાંકડી જગ્યા જે છે તેની અંદર આ મકાન આવેલું હતું. ત્યારે આસપાસના જે લોકો જે છે તેમને પણ ઘર ખાલી કરાવવામાં આવ્યું છે અને અહીં બચાવ અને રાહત કાર્ય કરવામાં આવી રહ્યું છે. તો ત્યાર સુધીમાં 5 લોકોને કાટમાળ નીચેથી બહાર કાઢવામાં આવ્યા અને તેમને સારવાર માટે મોકલવામાં આવ્યા છે. Thank you.
તો આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે સ્થાનિક લોકો જે છે તે પણ બચાવ કાર્યની અંદર જોડાયા છે અને એકબીજાના સહકારથી કાટમાળ ખસેડવાની કામગીરી અહીં ચાલી રહી છે. કતારબંધ અહીં લોકો ઉભા રહી ગયા છે અને જે કાટમાળ જે છે તે ખસેડવામાં આવી રહ્યો છે. ખૂબ મોટી સંખ્યામાં અહીં લોકો પણ બચાવ કાર્યની અંદર મદદ કરી રહ્યા છે. જોકે ખૂબ જ સાંકડી ગલી હોવાને કારણે અહીં બચાવ કાર્ય પણ સરળતાથી થઈ શકે તેમ નથી. તેના માટે જ અહીં સ્થાનિક લોકો પણ અહીં ફાયર વિભાગની ટીમ સાથે જોડાયા છે અને કાટમાળ ખસેડવાની કામગીરી કરી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો એક માનવ સાંકળ જેવું બનાવવામાં આવ્યું છે અને કાટમાળ ખસેડવામાં આવી રહ્યું છે. આ ઘટના બની છે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર. અહીં એક વર્ષો જૂનું મકાન, જર્જરિત મકાન જે છે તે ધરાશાયી થઈ ગયું. 3 માળનું આ મકાન અહીં ધરાશાયી થયું. 2 વાગ્યાના સમયે આ ઘટના બની અને ત્યારબાદ અહીં તરત જ ફાયરની ટીમો પહોંચી ગઈ. 7 જેટલી ફાયરની ગાડીઓ અહીં પહોંચી અને ફાયરના જવાનોએ અહીં રેસ્ક્યુ કામગીરી શરૂ કરી, કાટમાળ ખસેડી અને 5 લોકોને બહાર કાઢવામાં આવ્યા છે અત્યાર સુધીમાં, જેમને સારવાર માટે મોકલવામાં આવ્યા છે. તો હજી પણ કાટમાળની નીચે લોકો ફસાયેલા હોઈ શકે છે, જેમને બહાર કાઢવા માટે આ કામગીરી કરવામાં આવી રહી છે. તો હજુ પણ અહીં કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કારણ કે ખૂબ જ સાંકડી ગલી છે જ્યાં બચાવ કાર્ય પણ મુશ્કેલ છે. ત્યારે આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે જે સ્થાનિક લોકો જે છે તે પણ કાટમાળ ખસેડવામાં મદદ કરી રહ્યા છે. એક માનવ સાંકળ બનાવી અને તેઓ કાટમાળ ખસેડી રહ્યા છે. ખૂબ જ સાંકડી ગલીની અંદર આ મકાન આવેલું હતું. ખૂબ જ જૂનું અને જર્જરિત મકાન હોવાને કારણે તે ધરાશાયી થયું છે. જ્યારે વધારે વરસાદ થતો હોય છે ત્યારે આ પ્રકારના જે જર્જરિત મકાનો હોય છે તે ધરાશાયી થઈ જતા હોય છે અને એટલે જ પહેલેથી જ આ પ્રકારના મકાનો હોય છે તેમને ઉતારી લેવાની કામગીરી કરવી ખૂબ જ જરૂરી છે, નહીં તો તેનાથી ખૂબ જ મોટું નુકસાન થઈ શકે છે. જે પ્રકારની ઘટના અહીં સામે આવી છે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર, અહીં બંગલાવાળી ગલીની અંદર આ મકાન આવેલું હતું. 3 માળનું આ મકાન અહીં ધરાશાયી થઈ ગયું છે, જેમાં કેટલાક લોકો દટાઈ ગયા છે, જેમાંથી 5 લોકોને બહાર કાઢી અને તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. તો આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે. ફાયરની ટીમ સાથે લોકો પણ બચાવ કામગીરીમાં જોડાયા છે. સાંકડી ગલી હોવાને કારણે અહીં બચાવ કાર્ય ખૂબ જ મુશ્કેલ છે. 3 માળનું આ મકાન અહીં ધરાશાયી થઈ ગયું છે. તો વર્ષો જૂનું આ મકાન હતું કે જે ધરાશાયી થઈ ગયું છે. આસપાસના મકાનો પણ તેના કારણે ખાલી કરાવી દેવામાં આવ્યા છે. તો ફાયરની ટીમ સાથે લોકો પણ બચાવ કામગીરીમાં જોડાયા છે. ગલી ખૂબ જ સાંકડી છે, જેના કારણે બચાવ કાર્ય પણ મુશ્કેલ બની રહ્યું છે. તો 3 માળનું મકાન અહીં ધરાશાયી થયું છે. અહીં વધુ લોકો જમા ન થઈ જાય અને બચાવ કાર્ય વ્યવસ્થિત ચાલી શકે તે માટે પોલીસનો પણ પૂરતો બંદોબસ્ત અહીં ગોઠવી દેવામાં આવ્યો છે. તો ફાયરના જવાનોની સાથે સાથે સ્થાનિક લોકો પણ બચાવ કાર્યમાં જોડાયા છે. કાટમાળ ખસેડવાની કામગીરી અહીંના લોકો કરી રહ્યા છે. ત્યારે આ વર્ષો જૂનું મકાન હતું કે જે ધરાશાયી થયું છે. તો આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે, કારણ કે આ ગલીની અંદર ખૂબ જ જૂના મકાનો આવેલા છે અને ખૂબ જ સાંકડી ગલી છે જેની અંદર આ મકાનો આવેલા છે. વર્ષો જૂનું આ મકાન હતું. આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અમૂલ ભટ્ટ આપણી સાથે ફોન લાઇનથી જોડાયા છે. અમૂલભાઈ, જે મકાન ધરાશાયી થયું છે, શું માહિતી પ્રાપ્ત થઈ રહી છે? અમરાઈવાડીના જનતાનગર વિસ્તારમાં બંગલાવાળી ચાલીમાં એક પ્રાઇવેટ મકાન ધરાશાયી થયું છે. અત્યારે જગ્યા સાંકડી હોવાથી સમગ્ર કોર્પોરેશનનો સ્ટાફ, ફાયર વિભાગ પ્રયત્ન કરી રહ્યા છે. લગભગ 4-5 માણસોને બહાર કાઢવામાં આવ્યા છે.
બાકીના માણસોને બહાર કાઢવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એલજીમાં પણ બધી જ ઘવાયેલા લોકો માટેની વ્યવસ્થાઓ ગોઠવી દેવામાં આવી છે. કોર્પોરેશનના તંત્રનો પ્રયાસ છે કે આમાં કોઈની જાનહાનિ ના થાય. જી, જે રીતની ઘટના સામે આવી છે, વર્ષો જૂનું આ મકાન ધરાશાયી થઈ ગયું છે, આ પ્રકારના મકાનો જે હોય છે તેને ઉતારી લેવાની કામગીરી કેમ કરવામાં નથી આવતી? આ પ્રાઇવેટ મકાન છે અને એની જવાબદારીમાં આવતું હોય છે, એટલે હોય તો હું આના સંબંધ સંદર્ભમાં કઈ ટીકા કરી શકું છે, એટલે આ સંદર્ભમાં મારે કોઈ ટીકા કે વાત કરવી યોગ્ય. જી આભાર જી 24 કલાક સાથે જોડાઈને વાતચીત કરવા માટે. તો જે રીતે આ મકાન જે છે તે ખૂબ જ જૂનું મકાન હતું, વર્ષો જૂનું જર્જરિત મકાન હતું, જેના કારણે ધરાશાયી થઈ ગયું છે અને ખૂબ જ સાંકડી ગલીની અંદર આ મકાન આવેલું હોવાને કારણે અહીં બચાવ કાર્ય પણ મુશ્કેલ બની રહ્યું છે. 3 માળનું આ મકાન ધરાશાયી થઈ ગયું છે, વર્ષો જૂનું આ મકાન હતું. આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે. તો ફાયરના જવાનોની સાથે સાથે સ્થાનિક લોકો પણ અહીં બચાવ કાર્યમાં જોડાયા છે. મનીષ દોશી કોંગ્રેસના નેતા આપણી સાથે જોડાયા છે. જી મનીષભાઈ, જે રીતે આ મકાન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે, આ પ્રકારની જે ઘટનાઓ વારંવાર આપણને જોવા મળતી હોય છે, ત્યારે તમારી શું પ્રતિક્રિયા છે? અમદાવાદ શહેરની ભારતીય જનતા પાર્ટી શાસિત ટ્રસ્ટ કોર્પોરેશનના શાસકોના પાપે કાગળ ઉપર સર્વેની કામગીરીના કારણે નબળું બાંધકામ જ્યાં થયું હોય, જર્જરિત બાંધકામ થયું હોય, તે કાગળ ઉપર સર્વે થયો તે પરિણામે આવી ઘટનાઓ વારંવાર બની રહી છે. પાણીની ટાંકી હોય કે પછી રહેણાંકના મકાનો હોય, એ જર્જરિત મકાનો હોય તો એને સમયસર અકસ્માત બને તેને અકસ્માત રોકવા, એટલે અકસ્માત બને એની પહેલા જ તેમાંથી રહેતા માણસોને ખસેડી લેવાનું કામ હોય છે. કમનસીબે અમરાઈવાડીની આ ઘટના અગાઉના ઘટના છતાં કોર્પોરેશનના શાસકો કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યા, એના કારણે આજે 3 માળનું મકાન અમરાઈવાડીમાં ધરાશાયી થયું. 5 થી વધુ લોકોને સારવાર માટે ખસેડવા પડ્યા છે. આ ગંભીર ઘટના છે, લોકોનો જીવ જાય, લોકો ગંભીર રીતે ઘાયલ થાય અને પછી જે કોર્પોરેશનના શાસકો જાગે, મને એમ લાગે છે આનાથી મોટી ભ્રષ્ટ શાસકોની કોઈ ઓળખ હોઈ શકે નહીં. ભારતીય જનતા પાર્ટીના શાસકો રૂપિયા ઉઘરાવા અને ગેરકાયદેસર બાંધકામોના રાફડામાંથી બહાર આવે અને સાચી રીતે શહેરના નાગરિકોને સુવિધા આપે તો મને એમ લાગે છે કે સર્વેની કામગીરી સારી રીતે થઈ હોત તો આવી દુર્ઘટનાને ટાળી શકાત. બિલકુલ, આભાર મનીષભાઈ જી 24 કલાક સાથે જોડાઈને વાતચીત કરવા માટે. તો આ પ્રકારની જૂની જર્જરિત ઇમારતો કે જે મકાનો હોય છે તેને પહેલેથી જ ઉતારી લેવા ખૂબ જ જરૂરી છે, જેના કારણે આ પ્રકારની ઘટનાઓ ન બને. આસપાસના જે મકાનો જે છે તેને અત્યારે ખાલી કરી દેવામાં આવ્યા છે અને બચાવ કાર્ય હાલ પણ અહીં ચાલી રહ્યું છે, પરંતુ આ ઘટના ખૂબ જ સાંકડી ગલીની અંદર બની છે, જેના કારણે બચાવ કાર્ય પણ મુશ્કેલ બની રહ્યું છે. વર્ષો જૂનું આ મકાન હતું કે જે ધરાશાયી થઈ ગયું છે. 5 લોકોને અંદરથી કાઢવામાં આવ્યા છે, કાટમાળથી 5 લોકોને કાઢવામાં આવ્યા છે, જેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. હજુ પણ અહીં કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે હજુ પણ કેટલાક લોકો તેની અંદર દટાયેલા હોવાની આશંકા સેવાઈ રહી છે. તો બચાવ કાર્યની અંદર સ્થાનિક લોકો પણ જોડાયા છે, માનવ સાંકળ રચી અને સ્થાનિક લોકો પણ આ બચાવ કામગીરી અહીં કરી રહ્યા છે અને ઝડપથી આ કાટમાળ ખસેડવામાં આવે જેથી કરી અને નીચે જો હજુ પણ કોઈ ફસાયેલું હોય તો તેને બચાવી શકાય તે માટેના પ્રયત્નો અહીં કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ ગલી ખૂબ જ સાંકડી છે અને તેની અંદર બચાવ કાર્ય ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે, જેના કારણે અહીં પોલીસનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે. તો જ્યારે વધુ વરસાદ થતો હોય છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે. જૂની દિવાલો, જૂની પાણીની ટાંકીઓ અને જૂના મકાનો જે છે તે ધરાશાયી થવાની ઘટનાઓમાં વધારો થતો હોય છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓ હમણાંથી આપણને વધુ જોવા મળી રહી છે. વધુ એક આ પ્રકારની દુર્ઘટના સામે આવી છે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારમાં. ખૂબ જ સાંકડી ગલીની અંદર આ મકાન આવેલું હતું, જેના કારણે બચાવ કાર્ય પણ એ મુશ્કેલ બની રહ્યું છે. આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે સ્થાનિક લોકો જે છે તેઓ માનવ સાંકળ બનાવી અને જે ત્યાં કાટમાળ જે છે તેને ખસેડવાની કામગીરીમાં ફાયરના જવાનોની મદદ કરી રહ્યા છે અને ઝડપથી આ કામગીરી થઈ શકે તે માટેના તમામ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પરંતુ સવાલ એક જ છે કે આ પ્રકારની જે જૂની જર્જરિત ઇમારતો છે, જૂની જૂના મકાનો જે છે તેને પહેલેથી જ કેમ નોટિસ આપી અને ઉતારવામાં નથી આવતા? કારણ કે આ પ્રકારની ઘટનાઓ સતત વધી રહી છે, જેની અંદર લોકોના જીવ પણ જતા હોય છે.
આજે પણ 5 લોકો જે ઘવાયા છે તેમને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને હજુ પણ અહીં કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. એવી આશંકા સેવાઈ રહી છે કે 10 લોકો આ કાટમાળની નીચે દટાયેલા હોઈ શકે છે. ફાયરના જવાનોની સાથે સાથે ત્યાંના સ્થાનિક યુવાનો પણ કાટમાળ ખસેડવાની કામગીરીમાં લાગેલા છે. ખૂબ જ સાંકડી ગલીની અંદર આ ઘટના બની છે, જેના કારણે અહીં બચાવ કાર્ય ખૂબ જ મુશ્કેલ છે. ફરી એકવાર અમારા સંવાદદાતા મૌલિક પાસેથી માહિતી મેળવીશું. જી મૌલિક, હાલ ત્યાં શું સ્થિતિ છે અને કેટલા લોકોને બચાવવામાં આવ્યા છે અને હજી પણ શું કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે? બિલકુલ જીલન, છેલ્લા એકાદ કલાકથી આ જે કાટમાળ ખસેડી અને 5-1 લોકોને જે રીતે સલામત રીતે બહાર કાઢી અને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા છે. જો કે માનવામાં આવી રહ્યું છે કે 2-1 લોકો હજી પણ આ કાટમાળની નીચે ક્યાંક દટાયા હોઈ શકે છે, જેને પગલે ફાયરની ટીમ જે રેસ્ક્યુ છે તે કાટમાળ હટાવી રહી છે. અને જી જી મૌલિક, આગળ પણ તમારી સાથે વાતચીત કરીશું. આપણી સાથે વિપક્ષના નેતા દિનેશ શર્મા પણ વાતચીત કરવા માટે જોડાયા છે. દિનેશભાઈ, આ પ્રકારની ઘટનાઓ હમણાંથી વારંવાર સામે આવી રહી છે, ફરી એક જર્જરિત મકાન ધરાશાયી થઈ ગયું છે, શું છે આપની પ્રતિક્રિયા? સંપૂર્ણ રીતે ભારતીય જનતા પાર્ટીના શાસકોની બેદરકારી અને નિષ્ક્રિયતાના કારણે પ્રકારના બનાવ બનાતા હોય છે. સૌથી પહેલા તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તંત્ર પાસે અમદાવાદ શહેરમાં કેટલા મકાનો જર્જર છે, ભયજનક છે, તેનું કોઈ લિસ્ટ નથી અને તેનો કોઈ સર્વે આજ સુધી કરાવવામાં નથી આવ્યું. બીજું, અમદાવાદ મ્યુનિસિપલ તંત્ર દ્વારા જે નોટિસો આપવામાં આવે છે, નોટિસની આગળ કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા કરવામાં નથી આવતી. કેમ કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પાસે આજ સુધી કોઈ એવી પોલિસી નથી બનાવવામાં કે જો મકાન માલિક, વીજળીનો માલિક આ જર્જર બાંધકામને નોટિસ આપ્યો અને જો ના ઉતારે તો કોર્પોરેશન દ્વારા ઉતારી લેવાની અને ફરજ પડે તો કોર્પોરેશન ઉતારે. આ પ્રકારની પોલિસીના અભાવના જ કારણે કેટલાક જર્જરિત મકાનો નોટિસ આપીને આગળની કાર્યવાહી નથી કરી શકતા અને તેના જ કારણે વારંવાર અમદાવાદ શહેરમાં આ પ્રકારની ભયજનક બિલ્ડિંગો ધરાશાયી થાય છે અને નુકસાન અમદાવાદ શહેરની સામાન્ય જનતાને થાય છે. આજે જે બનાવ બને છે ખૂબ જ દુઃખદ બનાવ છે, પણ ફાયર બ્રિગેડના આપણા જવાનોએ ખૂબ ખૂબ સુંદર કામગીરી કરીને 5-2 લોકોને હોસ્પિટલાઇઝ કર્યું છે અને બીજા 2-3 લોકો દટાય છે એવી શંકા છે, પરંતુ એ લોકો પણ બચી જાય તેવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ. જી આભાર. જી 24 કલાક સાથે જોડાઈને વાતચીત કરવા માટે. તો કોઈ પ્રકારનો સર્વે કે કોઈ લિસ્ટ બનાવવામાં નથી આવતું આ પ્રકારની જૂની જર્જરિત ઇમારતોનું, અને જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે ત્યારે જ તંત્ર જાગે છે. ચોક્કસથી અનેક સવાલો ઉઠી રહ્યા છે આ પ્રકારની ઘટના ઉપર કે કેમ પહેલેથી જ આ પ્રકારની જર્જરિત ઇમારતોને ઉતારી લેવામાં નથી આવતી. 3 માળનું આ મકાન ધરાશાયી થઈ ગયું છે, જેમાં અનેક લોકો દટાયા હોવાની આશંકા છે. કોંગ્રેસના ધારાસભ્ય હિંમતસિંહ પટેલ આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી હિંમતસિંહ, જે ઘટના બહાર આવી છે અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર, એક જૂનું મકાન ધરાશાયી થઈ ગયું છે અને તેની અંદર કેટલાક લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે, શું છે આપની પ્રતિક્રિયા? આ મકાન ખૂબ જ જર્જરિત અને બિસ્માર હાલતની અંદર ખૂબ જૂનું મકાન હતું અને મકાન ખૂબ ભયજનક હતું. આમાં ખૂબ જ મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારના લોકો એમાં રહેતા હતા અને આ વરસાદ પણ આ વખતે ખૂબ થોડો ભારે પડ્યો છે, એના કારણે આ અકસ્માત થયો છે. અત્યારે સૌથી પહેલા તો મેં ફાયર બ્રિગેડના ચીફ દસ્તુર અને ડેપ્યુટી કમિશનર DYMC ગઢવી સાહેબ સાથે વાત કરીને અંદરથી જે રેસ્ક્યુ કરીને જે લોકો અંદર ફસાયા છે એમને જીવતા કાઢવાની તાત્કાલિક અસરથી તંત્રને કામે લગાડવા માટેની એમની સાથે વાત કરી છે અને બંને જણાએ મને ખાતરી આપી છે કે અમે પૂરતો ફોર્સ ત્યાં ઉતારી દીધો છે અને ત્યાં મેન્યુઅલ જરૂર પડશે તો એના માટે પણ ફોર્સ ઉતારીશું અને જેટલા વહેલમ વહેલી તકે જે લોકો અંદર ફસાયા છે એ લોકોને જીવતા બહાર કાઢવા માટેનો પ્રયાસ કરવામાં આવે એ તંત્રને મેં અપીલ કરી છે કે ભાઈ તાત્કાલિક અસરથી યુદ્ધના ધોરણે તમે જે લોકો અંદર ફસાયા છે એને બહાર કાઢવા માટે, જીવતા બહાર કાઢવા માટે પ્રયત્ન કરવા થવા જોઈએ. હિંમતસિંહ, આપ પોતે પણ અમદાવાદના મેયર રહી ચૂક્યા છો, તો તંત્રની કામગીરી સામે કેટલા સવાલો ઉઠી રહ્યા છે કારણ કે આ પ્રકારની ઘટનાઓ વારંવાર બની રહી છે? આ ઘટના દુઃખદ છે. આ ઘટનાના કારણે અનેક લોકોનો અત્યારે જીવ જોખમમાં છે, અંદર ફસાયેલા છે, જર્જરિત મકાન છે. એટલે સ્વાભાવિક રીતે આવા જે મકાનો, જર્જરિત મકાનો હોય, ભયજનક મકાનો હોય, એ મકાનોમાંથી જે લોકો અસરગ્રસ્ત લોકો જે લોકો રહેતા હોય એમના તંત્રે નોટિસ આપીને તાત્કાલિક એમને ખાલી કરાવવા જોઈએ અને એ એમનું જીવ જોખમાય નહીં લોકોનું એ જવાબદારી તંત્રે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આવા ભયજનક અને જર્જરિત મકાનો છે એ મકાનોમાં લોકો રહી ના શકે એવું તાત્કાલિક અસરથી તંત્રે કામ કરવું જોઈએ. જી બિલકુલ, આભાર જી 24 કલાક સાથે જોડાઈને વાતચીત કરવા માટે. તો તંત્રની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાથે અમારી જે રીતે વાતચીત થઈ તેમણે કહ્યું છે કે આ એક પ્રાઇવેટ મકાન હતું અને માટે તંત્રની કોઈ જવાબદારી બનતી નથી.
પરંતુ ચોક્કસથી આ પ્રકારની જે જૂની જર્જરિત ઇમારતો છે તેમનો સર્વે થવો જોઈએ, તેમનું એક લિસ્ટ બનવું જોઈએ અને તેમને નોટિસ પણ આપવી જોઈએ મકાન ઉતારી લેવા માટે. કારણ કે જ્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે તેમાં અનેક લોકોના જીવ પણ જતા હોય છે અને આ એક દુઃખદ ઘટના આજે પણ સામે આવી છે કે જેની અંદર 5 લોકો જે છે ગંભીર રીતે ઘવાયા છે અને તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને હજી પણ અહીં કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. હજુ પણ અહીં લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. ત્યારે ખૂબ જૂનું આ મકાન હતું, 3 માળનું આ મકાન ધરાશાયી થઈ ગયું છે અને કાટમાળ ખસેડવાની કામગીરી હજી પણ અહીં ચાલી રહી છે. પારના જવાનો ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે, તેમની સાથે સાથે સ્થાનિક લોકો પણ તેમને મદદ કરી રહ્યા છે અને કાટમાળ ખસેડવામાં લાગી ગયા છે. પરંતુ જે ઘટના બની છે ખૂબ જ સાંકડી શેરીની અંદર આ મકાન આવેલું હોવાથી બચાવ કાર્ય પણ અહીં મુશ્કેલ બની રહ્યું છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો કે ખૂબ જ નાની જગ્યા છે જેની અંદર અત્યારે આ બચાવ કામગીરી ચાલી રહી છે. આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે, સાથે સાથે પોલીસનો પણ અહીં ચુસ્ત બંદોબસ્ત છે. કારણ કે જે રીતે સાંકડી જગ્યા હોવાને કારણે અહીં બચાવ કાર્ય ખૂબ જ મુશ્કેલ બની રહ્યું છે, સાથે સાથે લોકોનો જમાવડો પણ મોટા પ્રમાણમાં અહીં થઈ રહ્યો છે, જેના કારણે પોલીસનો પણ અહીં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો કાટમાળની નીચે 10 જેટલા લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. 5 લોકોને બહાર કાઢી અને તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને હજુ પણ અહીં લોકો દટાયા હોઈ શકે છે. ત્યારે અહીં રેસ્ક્યુ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ફાયરના જવાનો ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. અમરાઈવાડી વિસ્તારની અંદર બંગલાવાળી ગલી આવેલી છે, આ ખૂબ જ સાંકડી ગલીની અંદર આ મકાન આવેલું હતું. વર્ષો જૂનું જર્જરિત આ મકાન હતું જે ધરાશાયી થઈ ગયું છે. તો જ્યારે વધુ વરસાદ થતો હોય છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. જે જૂની ટાંકીઓ, જૂની દિવાલો કે પછી જૂના મકાનો હોય તે ધરાશાયી થતા હોય છે, પડી જતા હોય છે અને આ પ્રકારની ઘટનાઓમાં અનેક લોકોના જીવ જતા હોય છે. તો મકાન દુર્ઘટનાની વાતોની જો વાત કરીએ તો અમરાઈવાડીમાં 3 માળની આ ઇમારત ધરાશાયી થઈ છે. અમદાવાદના અમરાઈવાડી વિસ્તારની અંદર આ ઘટના બની છે. મકાન ધરાશાયી થવાની દુર્ઘટનામાં 10 જેટલા લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. તો જે આ દુર્ઘટના આજે સામે આવી છે તેમાં દટાયેલા 5 લોકોને બચાવી અને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને હજુ પણ બીજા લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. કાટમાળ ખસેડવાની કામગીરી ચાલી રહી છે. એક મહિલાને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. એક મહિલાની હાલત વધુ ગંભીર છે જેને હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. તો ફાયરની ટીમે અને સ્થાનિકોએ રેસ્ક્યુ કરી અને લોકોને બચાવ્યા છે. ફાયરના જવાનોની સાથે સાથે સ્થાનિક લોકો પણ અહીં રેસ્ક્યુ કામગીરીમાં જોતરાયા અને લોકોને બહાર કાઢવાની કામગીરી કરી છે. તો હજુ પણ કાટમાળમાં 5થી વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા સેવાઈ રહી છે. ખૂબ જ પૂરજોશથી અહીં બચાવ કાર્ય કરવામાં આવી રહ્યું છે. કાટમાળ ખસેડવાની કામગીરી અહીં પૂરજોશથી ચાલી રહી છે. તો ફાયરના જવાનોની સાથે સાથે સ્થાનિક લોકો પણ આ કામની અંદર જોડાયા છે. કાટમાળ ખસેડવાની કામગીરી અહીં સ્થાનિક લોકો પણ કરી રહ્યા છે. આ સાથે સાથે આસપાસના મકાનોને પણ ખાલી કરાવી દેવામાં આવ્યા છે. ફાયરની ટીમ સાથે લોકો પણ કામગીરીમાં જોડાયા છે. જે રીતે ખૂબ જ સાંકડી ગલીની અંદર આ મકાન આવેલું હતું, બચાવ કાર્ય અહીં મુશ્કેલ હતું, પરંતુ ફાયરના જવાનો ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે અને સ્થાનિક લોકો પણ તેમને મદદ કરી રહ્યા છે, જેના કારણે ખૂબ જ ઝડપથી અહીંથી કાટમાળ ખસેડવાનું કામકાજ ચાલી રહ્યું છે. અત્યાર સુધીમાં 5 લોકોને જે દટાયેલા હતા તેમને બહાર કાઢી લેવામાં આવ્યા છે, જેમાંથી એક મહિલા જે છે તેની હાલત ખૂબ જ ગંભીર છે અને હજુ પણ અહીં બીજા 5 લોકો દટાયા હોવાની આશંકા સેવાઈ રહી છે. ખૂબ જ ઝડપથી કાટમાળ ખસેડવાની કામગીરી અહીં ચાલી રહી છે, જેથી કરી અને જે ફસાયેલા લોકો છે તેમને ઝડપથી બહાર કાઢી શકાય. જે જૂની જર્જરિત ઇમારતો હોય છે, વર્ષો જૂના જે મકાનો હોય છે તે ધરાશાયી થવાની ઘટનાઓ વધી ગઈ છે. કારણ કે આ વખતે ખૂબ વરસાદ થયો છે અને ભારે વરસાદની અંદર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે. જૂના વૃક્ષો, જૂના મકાનો
અને જૂની ઇમારતો જે હોય છે તે ધરાશાયી થતી હોય છે, જૂની ટાંકીઓ ધરાશાયી થવાની ઘટના